કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હવે યુનિટ 3 પેપર નંબર 22 સમાજશાસ્ત્ર ટીવાયબીએ પેપર નંબર 22 સમાજશાસ્ત્રમાં આપણે યુનિટ 3માં જોઈએ તો કે વસ્તી વૃદ્ધિને નિયંત્રિત કરવાના પગલાં, વસ્તી વૃદ્ધિને નિયંત્રિત કરવાના વસ્તામાં જોઈએ તો કે ભારતની વસ્તી નીતિમાં આપણે જોઈએ તો કે ગુણાત્મક અને સંખ્યાત્મક એમ બે પાસાને આવરી લેવામાં આવે છે. વસ્તી વૃદ્ધિને નિયંત્રિત કરવા ઉપર ખાસ ભારતમાં એક ભાર મૂકવામાં આવ્યો છે, એમનું આયોજન કરવામાં આવેલું છે, જેથી કરીને વસ્તી વૃદ્ધિને નિયંત્રિત કરી શકાય. પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા ભારતમાં સામાજિક અને આર્થિક આયોજનના અંતર્ગત નીચે વસ્તી નિયંત્રણ માટેની એક યોજના કરવામાં આવી હતી. પ્રથમ જ્યારે પંચવર્ષીય યોજના બહાર પાડવામાં આવી ત્યારે આ બધા કાર્યક્રમોમાં વસ્તીની સંખ્યાત્મક અને ગુણાત્મક જે સમસ્યા હતી તે સમસ્યા એક પડકારરૂપ બની હતી. આ આયોજનના ધ્યેયમાં વસ્તી સમસ્યાને સ્થાન આપવામાં આવ્યું હતું. વસ્તીની ગુણાત્મક સમસ્યાઓના નિવારણ માટે રાષ્ટ્રીય સ્વાસ્થ્ય કાર્યક્રમને અમલમાં મૂકવામાં આવ્યો હતો. પ્રથમ પંચવર્ષીય યોજનામાં જ્યારે ઝડપથી વસ્તી વૃદ્ધિનો વિકાસ થયો ત્યારે આ યોજના છે તે બોજારૂપ ગણવામાં આવી હતી. આથી જન્મદર ઘટાડવા માટે કુટુંબ નિયોજનના કાર્યક્રમને અપનાવવામાં આવ્યો હતો. એટલા માટે જ્યારે બીજી પંચવર્ષીય યોજના બહાર પાડવામાં આવી ત્યારે જીવન ધોરણની ઝડપી સુધારણા માટે વસ્તી વૃદ્ધિ ઉપર અંકુશ લાવવા માટે કુટુંબ નિયોજન વિશે લોકોને માર્ગદર્શન આપી અને સેવા પૂરી પાડી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા હતા અને કુટુંબ નિયોજનના સાધન અપનાવવા માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્રીજી પંચવર્ષીય યોજનામાં પણ આવક અને જીવન ધોરણને ઝડપી સુધારો થાય એટલા માટે વસ્તી વૃદ્ધિ ઉપર અસરકારક અંકુશ મૂકવા માટે કુટુંબ નિયોજનના માર્ગદર્શનની શરૂઆત કરવામાં આવી હતી. અને આ ત્રીજી પંચવર્ષીય યોજના દ્વારા વસ્તી વૃદ્ધિને સ્થિર કરવાનો હેતુ નક્કી થઈ ગયો એટલા માટે કુટુંબના પ્રતીક તરીકે લાલ ત્રિકોણનું પ્રતીક પ્રચાર તરીકે મૂકવામાં આવ્યું હતું અને લોકોને આ પ્રતીક દ્વારા કુટુંબ નિયોજન માટે માર્ગદર્શન આપી જાગૃત કરવામાં આવતા હતા. ત્યાર પછી ચોથી પંચવર્ષીય યોજનામાં કુટુંબ નિયોજનના કાર્યને એક મહત્વનું સ્થાન આપવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને વધારે ને વધારે સફળ બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. ત્યાર પછી પાંચમી પંચવર્ષીય યોજનામાં વસ્તી નિયંત્રણ માટે એક નિયમ ઘડવામાં આવ્યો હતો. આ નિયમને વસ્તી નીતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નીતિના અમલથી લોકોમાં કુટુંબ નિયોજન પ્રત્યે જે વિરોધની લાગણી હતી તે લાગણી દૂર કરી યોગ્ય માર્ગદર્શન આપી અને કુટુંબ નિયોજનના કાર્યક્રમને સમજાવવામાં આવતું હતું. એ પછી છઠ્ઠી પંચવર્ષીય યોજના, તો કે છઠ્ઠી પંચવર્ષીય યોજનામાં પણ કુટુંબ નિયોજનના કાર્યને મહત્વ આપવામાં આવ્યું હતું અને વસ્તીનું સ્થિરીકરણ એ વસ્તી નીતિનું સૂત્ર બની ગયું હતું.
ત્યાર પછી સાતમી પંચવર્ષીય યોજના આવી. આ સાતમી પંચવર્ષીય યોજનામાં યુગલોને કુટુંબ નિયોજન દ્વારા ગર્ભધાનથી સુરક્ષિત કરવા, જન્મદર અને બાળ મૃત્યુદર ઘટાડવો, રસીકરણનો કાર્યક્રમને વ્યાપક બનાવવો, પ્રસૂતા અવસ્થા દરમિયાન એક સ્ત્રીની સંભાળ રાખવી, આ બધા ધ્યેયો સિદ્ધ કરવા માટે આ યોજના ઘડવામાં આવી હતી. આ ઉપરાંત વસ્તી નિયંત્રણ કરવા માટે લોકોને મોડા લગ્ન કરવા, નાના કુટુંબની પદ્ધતિનું શિક્ષણ આપવું, પ્રજનનક્ષમ યુગલોને કુટુંબ નિયોજન માટે પ્રોત્સાહન આપવું, સ્ત્રી શિક્ષણ, વસ્તી શિક્ષણનો વ્યાપ વધારવો તેમજ કુટુંબ નિયોજનના કાર્યક્રમનો પ્રચાર કરવા માટે એક યોજના ઘડવામાં આવી હતી. ત્યાર પછી આઠમી પંચવર્ષીય યોજનામાં પણ આરોગ્ય સંભાળ, સ્ત્રી શિક્ષણ, ગર્ભ નિયંત્રણના સાધનોનું વિતરણ, સ્ત્રીનો દરજ્જો સુધારવો, સ્ત્રીઓમાં શિક્ષણનું પ્રમાણ વધારવું, આ બધા આયોજનોને અમલમાં મૂકવામાં આવ્યા હતા. ત્યાર પછી નવમી પંચવર્ષીય યોજનામાં પણ વસ્તી નીતિ, રાષ્ટ્રીય વસ્તી નીતિ તરીકે વસ્તી નિયંત્રણને અપનાવવામાં આવેલું હતું. ત્યાર પછી દસમી પંચવર્ષીય યોજનામાં બાળ મરણ અને માતૃમરણનો ઘટાડો કરવામાં વધારે મહત્વ આપવામાં આવ્યું હતું અને સાક્ષરતામાં વધારો કરવામાં આવ્યો હતો. ત્યાર પછી અગિયારમી પંચવર્ષીય યોજનામાં લોકોના જીવનની ગુણવત્તા સુધારવી તેમજ માતૃમરણ, બાળમરણ, બાળકોમાં કુપોષણ, સ્ત્રીઓ અને કન્યાઓમાં એનેમિયા, ગરીબી, બેરોજગારી તેમજ સાક્ષરતામાં જેન્ડર ગેપ ઘટાડવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. ત્યાર પછી હવે રાષ્ટ્રીય સ્વાસ્થ્યના કાર્યક્રમો, તો કે રાષ્ટ્રીય સ્વાસ્થ્યના કાર્યક્રમોમાં જોઈએ તો કે કુટુંબ કલ્યાણ મંત્રાલય આરોગ્ય અને કુટુંબ કલ્યાણ તથા આરોગ્ય સંબંધિત અન્ય ક્ષેત્રોમાં રાષ્ટ્રીય સ્તરે વિવિધ કાર્યક્રમોની જવાબદારી મૂકવામાં આવેલી હતી અને તેના આધારે 2002માં રાષ્ટ્રીય સ્વાસ્થ્ય નીતિનું એક ધ્યેય દેશની સામાન્ય વસ્તી માટે સ્વીકાર્ય સ્વાસ્થ્ય સ્તર હાંસલ કરવાનું તેને પ્રાપ્ત કરવા માટેનો કાર્યક્રમ બની ગયો હતો. તેમાં 2000ની રાષ્ટ્રીય સ્વાસ્થ્ય નીતિ કે 2000ની રાષ્ટ્રીય સ્વાસ્થ્ય નીતિનો મુખ્ય હેતુ જાહેર આરોગ્ય વ્યવસ્થાના વિકેન્દ્રીકરણ દ્વારા વસ્તીમાં સ્વાસ્થ્યના સ્વીકાર્ય ધોરણની જાળવણી કરવાનો હેતુ મેઇન હતો. આ સિવાય નવા આરોગ્ય સંસ્થાઓ ઊભી કરવી, પ્રવર્તમાન આરોગ્ય સંસ્થાઓનું ધોરણ ઊંચું લાવવું, સૌને સમાનતાના ધોરણે સ્વાસ્થ્ય સેવાઓ આપવી, હેલ્થ ફોર ઓલની નીતિ અપનાવી, કેન્દ્ર સરકારની આર્થિક સહાય દ્વારા રાજ્ય સરકાર જાહેર સ્વાસ્થ્ય સેવાઓ દરેક રાજ્યમાં, દરેક ગામડામાં, દરેક શહેરમાં આ રાજ્ય સેવાઓ પૂરી પાડે તેના ઉપર વધારે ભાર મૂકવામાં આવેલો હતો. ત્યાર પછી હવે 11મી પંચવર્ષીય યોજના કે 2000ની રાષ્ટ્રીય સ્વાસ્થ્ય નીતિના વિશાળ હેતુને ધ્યાનમાં રાખીને 11મી પંચવર્ષીય યોજના જ્યારે અમલમાં મૂકવામાં આવી ત્યારે આરોગ્યનું સ્તર સારું રહે તેવો ધ્યેય નક્કી કરવામાં આવ્યો હતો. આ ધ્યેય પ્રાપ્ત કરવા માટે વ્યક્તિગત સ્વાસ્થ્ય સંભાળ, જાહેર આરોગ્ય, સ્વચ્છતા પ્રબંધ, પીવાનું પાણી, ખોરાક અને આરોગ્ય અંગેનું જ્ઞાન તથા બાળકોને ફીડિંગના આચરણો પર આવરી લેવામાં આવેલા હતા. તેમજ કિશોરીઓમાં સ્ત્રીઓ, વૃદ્ધજનો, વિકલાંગો, આદિજાતિ વગેરે જેવા સીમાંત સમૂહ ઉપર ખાસ ધ્યાન આપવામાં આવેલું હતું. ત્યાર પછી આવે છે જાહેર આરોગ્ય તંત્રનું ત્રિસ્તરીય આરોગ્ય માળખું.
કે દેશમાં જાહેરમાં આરોગ્ય તંત્રનું માળખું તૈયાર કરવામાં આવેલું હતું. આ માળખાને ત્રિસ્તરીય માળખું કહેવામાં આવે છે. તેમાં સમુદાય આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને પેટા આરોગ્ય કેન્દ્રનો સમાવેશ કરવામાં આવેલો હતો. એટલે તેના લીધે ગામડામાં આરોગ્ય કેન્દ્ર, શહેરમાં આરોગ્ય કેન્દ્ર અને મહાનગરપાલિકાઓના ધ્યાનમાં રાખીને આરોગ્ય કેન્દ્રની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. તેમજ શહેરી વિસ્તારની હોસ્પિટલો અને તબીબી કોલેજો તબીબી સેવાઓ પૂરી પાડે તેવી વ્યવસ્થા કરવામાં આવેલી હતી. આમ ગ્રામીણ અને શહેરી વિસ્તારને ધ્યાનમાં રાખી અને આરોગ્યનું માળખું તૈયાર કરવામાં આવેલું હતું. તેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા બજેટમાં સ્વાસ્થ્ય સેવાઓ માટે નાણાકીય જોગવાઈ કરવામાં આવેલી હતી અને તેના દ્વારા પ્રાથમિક સ્વાસ્થ્ય સંભાળ અને સુવિધાઓ વિસ્તારવામાં આવેલી હતી. તેમાં હેલ્થ ફોર ઓલને વધારે મહત્વ આપવામાં આવેલું હતું. સ્વાસ્થ્ય સેવાઓમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર ઉપરાંત સ્વૈચ્છિક સંસ્થાઓ પણ નાગરિક સમાજની ભાગીદારી સ્વીકારવામાં સામેલ થઈ ગઈ હતી. ત્યારપછી આવે છે કેન્દ્રાનુગામી અભિગમ. રાષ્ટ્રના આરોગ્ય કાર્યક્રમને ક્રમે ક્રમે રાજ્ય સરકારનું વિકેન્દ્રિત જાહેર આરોગ્ય તંત્ર ગણવામાં આવે છે. જાહેર આરોગ્ય તંત્રને પરિણામલક્ષી ઉપયોગ કરવા માટે જુદા જુદા ક્ષેત્રોમાં આરોગ્યને લગતા જુદા જુદા કાર્યો ઉપર ભાર મૂકવામાં આવતું હતું. પ્રાથમિક સ્વાસ્થ્ય સેવા, રોગ નિયંત્રણ સેવા અને કુટુંબ કલ્યાણ સેવાઓ જરૂરિયાતમંદ લોકોને મફત આપવામાં આવતી હતી. બિનગરીબો પાસેથી સ્વાસ્થ્ય સેવાઓ બદલ યોગ્ય ચાર્જ લઈ અને તેનો ઉપયોગ આરોગ્ય સંભાળ સેવાઓની ગુણવત્તા સુધારવામાં કરવામાં આવતો હતો. પછી આવે છે રાષ્ટ્રીય ગ્રામીણ આરોગ્ય મિશન. તો કે આ મિશન 2005માં અમલમાં મૂકવામાં આવેલું હતું. તે ગામડાઓના વિસ્તારમાં જાહેર આરોગ્ય અને સ્વાસ્થ્યનો જે સંભાળ કરવાનો જે આયોજન હતું તેનું ધોરણ સુધારવા માટેનો ધ્યેય સિદ્ધ કરવાનો હતો. આ આરોગ્ય સંસ્થાઓને વધારે મજબૂત બનાવી અને આ સમુદાયના ભાગીદારી વધારવા માટે પ્રયત્ન કરવામાં આવતો હતો. આ મિશનથી ગામડાથી લઈને જિલ્લા સુધીના દરેક શહેરમાં કાર્યરત આરોગ્ય વ્યવસ્થા ઉપર ભાર મૂકવામાં આવેલો હતો. આ મિશન દ્વારા રોગી કલ્યાણ સમિતિઓ પણ રચવામાં આવી હતી અને તેના દ્વારા મોબાઈલ મેડિકલ યુનિટ ઊભા કરવામાં આવ્યા હતા. રસીકરણનો કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો હતો. સંસ્થાકીય પ્રસૂતિ માટે જનની સુરક્ષા યોજના પણ અમલમાં મૂકવામાં આવેલી હતી. ત્યારબાદ આવે છે રોગ નિયંત્રણ કાર્યક્રમ. કે જુદા જુદા રોગોના નિયંત્રણ માટે રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમને અમલમાં મૂકવામાં આવ્યા હતા. રાષ્ટ્રીય સ્વાસ્થ્ય કાર્યક્રમમાં જે જુદા જુદા રોગો હતા તેમાં તેના કાર્યક્રમને વધારે મહત્વ આપી અને તે રોગને દૂર કરવા માટેના પ્રયત્નો કરવામાં આવેલા હતા. જેમ કે મેલેરિયા, ફિલેરિયાસિસ, કાલા અઝાર, જાપાનીઝ એન્સેફાલિટીસ, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગના નિયંત્રણ માટે અનેક કાર્યક્રમોને અમલમાં મૂકવામાં આવેલા હતા. આ ઉપરાંત રક્તપિત નિવારણ, અંધત્વ નિવારણ, હડકવા જેવા રોગોને પણ નાથવા માટે અનેક પગલાઓ લેવામાં આવેલા હતા. આ ઉપરાંત
तमाकु नियंत्रण एड्स नियंत्रण कार्यक्रम ने पण अमलमां मूकवामां आवेलो આયોડિનની ખામીથી થતા રોગોના નિયંત્રણ માટે પણ કાર્યક્રમોને આયોજન કરવામાં આવેલું હતું. માનસિક સ્વાસ્થ્ય કાર્યક્રમ, યોજ જેવા ચામડીના ચેપી રોગના નિયંત્રણ માટેના કાર્યક્રમ, ગિની વર્મ નિવારણ કાર્યક્રમ માટે અને કેન્સર નિવારણ કાર્યક્રમને અમલમાં મૂકવામાં આવેલા. આમ જુદા જુદા રોગોના નિયંત્રણ અને નિવારણ માટેના કાર્યક્રમો દ્વારા જાહેર આરોગ્યનું સ્તર સુધારવાના અનેક પગલાઓ લેવામાં આવેલા હતા. ત્યાર પછી લઘુત્તમ જરૂરિયાતો કાર્યક્રમ હેઠળ ગ્રામીણ સ્વાસ્થ્ય વિકાસ માટે એક આયોજન એક આંતરમાળખું તૈયાર કરવામાં આવેલું હતું અને તેના દ્વારા અનેક રોગો અટકાવવા માટેના અને રોગ ઉપચાર સ્વાસ્થ્ય વૃદ્ધિ સ્વાસ્થ્યની પુનઃપ્રાપ્તિની નીતિ અપનાવવામાં આવેલી હતી. આમ રાષ્ટ્રીય સ્વાસ્થ્યના કાર્યક્રમો દ્વારા રોગ નિયંત્રણ કરી ગામડાથી લઈ અને મોટા શહેરો સુધી તબીબી સેવાઓ ઉપલબ્ધ થાય, તબીબી સેવાઓ લોકો સુધી પહોંચી શકે તેના માટેના કાર્યક્રમો કરવામાં આવેલા હતા. અને ખાસ રાષ્ટ્રીય સ્વાસ્થ્ય નીતિ દ્વારા પંચવર્ષીય યોજનાઓ દ્વારા જ્યારે આપણો ભારત દેશ આઝાદ થાય છે ત્યારથી લઈને આ જુદી જુદી પંચવર્ષીય યોજના દ્વારા વસ્તી નિયંત્રણ માટે અને રાષ્ટ્રીય સ્વાસ્થ્યના કાર્યક્રમો માટે અનેક પગલાઓ લેવામાં આવેલા હતા.